આજે આપણે ચૂરમાના લાડુ બનાવશું। આ લાડુને મેં તળ્યા વગર એટલે કે શેકીને બનાવ્યા છે। તો ઘઉંનો લોટ અને ગોળથી બનેલા આ લાડુ ખૂબ જ સ્વાદિષ્ટ બને છે। તમને પણ ચૂરમાના લાડુ ખાવાનું મન થઈ ગયું ને? ફ્રેન્ડ્સ, હું છું તોરલ અને વેલકમ ટુ તોરલ સિક્રેટ રેસિપીઝ। તો ફ્રેન્ડ્સ, તમને મારો આ વિડીયો પસંદ આવે તો તેને લાઈક જરૂર કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા। અને આવી જ નવી રેસિપી માટે બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરજો। તો ચાલો લાડુ બનાવીએ। તો ચૂરમાના લાડુ બનાવવા માટે મેં અહીંયા 2 કપ એટલે કે 250 ગ્રામ ઘઉંનો લોટ લીધો છે અને 1/4 કપ એટલે કે 1/4 કપ રવો લીધો છે। આપણે નોર્મલ રોટલીનો જે લોટ હોય એ જ લેવાનો છે। તો હવે હું રવો અને ઘઉંના લોટને મિક્સ કરીને આમાં મોણ નાખી દઉં છું। તો મેં અહીંયા 3 ટેબલસ્પૂન ઓગળેલું ઘીનું મોણ લીધું છે અને હવે આ મોણને આપણે બહુ સરસ રીતે લોટમાં મિક્સ કરી દેવાનું છે। આપણે જે ઘી લેશું તે નવશેકું ગરમ ઘી હોવું જોઈએ અને તમે જોઈ શકો છો કે હું 2 હથેળીની વચ્ચે આવી રીતે લોટ રાખી અને કેવી રીતે મોણ આપી રહી છું। તો ફ્રેન્ડ્સ, બહુ સરસ રીતે મોણ અપાઈ જાય પછી આપણે ચેક કરી જોવાનું કે હવે આ મોણ બરોબર મિક્સ થયું કે નહીં। તો હજી મુઠ્ઠી પડતું નથી થતું એટલે હજુ હું આમાં થોડુંક મોણ એડ કરી લઈશ। તો હું હવે ફરીથી આમાં 2 ટેબલસ્પૂન ઘી મિક્સ કરું છું અને ફરીથી આપણે લોટમાં ઘીને સરસ રીતે મિક્સ કરી લઈશું। આપણે જેટલું સરસ રીતે લોટમાં આ મોણ મિક્સ કરશું તેટલા જ સરસ અને સોફ્ટ આપણા લાડવા થશે। તો હજી મુઠ્ઠી પડતું મોણ નથી થતું તો હવે 1 ટેબલસ્પૂન હું ઓગળેલું ઘી મિક્સ કરી દઈશ અને હવે લાગે છે કે મોણ બરોબર થઈ જશે। તો મેં ટોટલ આમાં 6 ટેબલસ્પૂન ઓગળેલું નવશેકું ગરમ ઘી મિક્સ કર્યું છે અને હવે હું પાછું મોણ મિક્સ કરી રહી છું ને એક છેલ્લી વાર આપણે પાછું ચેક કરી જોઈશું। તો હવે મુઠ્ઠી પડતું મોણ થઈ ગયું છે। આપણે લોટ બનાવવાની તૈયારી કરીએ। મેં અડધો કપ નવશેકું દૂધ લીધું છે અને એને થોડું થોડું કરીને હું લોટમાં મિક્સ કરી રહી છું। તો તમે જોઈ શકો છો મેં થોડુંક દૂધ નાખ્યું છે અને હું કઈ રીતે આ લોટ મસળી રહી છું। આપણે આ લોટ બહુ જ ધીમે ધીમે દૂધ નાખીને મસળીને બનાવવાનો છે જેથી આ લોટ ઢીલો ન પડી જાય। તો મેં હજુ થોડુંક દૂધ રહેવા દીધું છે અને હું બહુ સરસ રીતે પહેલાં આ લોટની અંદર આ દૂધને મિક્સ કરી લઈશ। હજુ પાછું થોડુંક દૂધ નાખી દઉં છું। તો અડધો કપ દૂધ મેં નાખી દીધું છે। જો હજુ આપણને દૂધની જરૂર પડશે તો ફરીથી થોડુંક નવશેકું દૂધ નાખી દઈશું। તો પહેલાં આ રીતે આપણે લોટને બાઇન્ડ કરવાનો છે અને હવે જેટલો લોટ આપણો બાઇન્ડ થઈ જાય એ લોટને આપણે સાઈડમાં મૂકી દેવાનો છે અને બીજો જે બચેલો લોટ છે એની અંદર હવે આપણે પાછું 1/4 કપ દૂધ નાખી દઈશું અને ટોટલ હવે 3/4 કપ એટલે કે પોણો કપ મેં આમાં દૂધ વાપર્યું છે। હવે આમાં વધારે દૂધ નથી નાખવાનું, આપણે આ લોટને સરસ રીતે બાઇન્ડ કરી લેવાનો છે। આ કામ થોડુંક મહેનતનું તો છે જ, પરંતુ જો તમે કઠણ લોટ બાંધશો તો તમે જે ભાખરી બનાવીને શેકશો એ ભાખરી બહુ જ અંદરથી સરસ થશે। હું તમને ભાખરી બનાવવાની પણ બહુ સરસ રીત બતાવીશ જેથી તમે જે ભાખરી બનાવશો તે અંદરથી બહુ જ સરસ રીતે શેકાઈ જશે અને આપણે જે ચૂરમાના લાડુ બનાવશું તે અંદરથી ચીકણા નહીં બને। તો ફ્રેન્ડ્સ, આ લોટ તો તૈયાર થઈ ગયો છે। હવે આપણે શું કરવાનું છે કે આપણે આ લોટમાંથી 4 લુવા બનાવી લેવાના છે। આ 4 લુવા સેમ સાઈઝના બનાવશું। તો આ લુવા તૈયાર થઈ ગયા છે। હવે આપણે ભાખરીને વણી લેવાની છે। તો એક પાટલા ઉપર હું આ રીતે ભાખરીને વણી લઈશ। એની સાઈડ થોડી તૂટેલી હોય તો કાંઈ વાંધો નથી, એનો શેપ પણ થોડો બરોબર નહીં હોય તો પણ કાંઈ પ્રોબ્લેમ નથી। તો અહીંયા ભાખરી તૈયાર થઈ ગઈ છે અને તમે જુઓ આ કેટલી જાડી હોવી જોઈએ। આમાં હું ફોર્કની મદદથી થોડા કાણા પાડી લઈશ જેનાથી જ્યારે આપણે ભાખરી શેકશું તો એમાં સરસ રીતે શેકાઈ જશે। તો અહીંયા એક લોઢી ઉપર મેં ધીમા તાપ્યા ભાખરીને શેકવા મૂકી છે।
1 મિનિટ થાય એટલે આપણે એને ઉથલાવી લઈશું અને આવી રીતે એક સાફ કપડાથી એને દબાવીને આપણે હજી બીજી 1 મિનિટ સુધી શેકી લઈશું અને 1 મિનિટ થાય એટલે પાછી આપણે ઉથલાવી લઈશું અને પાછું આપણે સેમ મેથડ યુઝ કરીને ચોખ્ખા કપડાથી પાછું દબાવીને બીજી 1 મિનિટ આને શેકી લેવાની છે. તો બીજી 1 મિનિટ થઈ જાય એટલે આપણે ફરીથી આને ઉથલાવી લઈશું. તો જુઓ, હવે આ સાઈડ તો બહુ સરસ રીતે શેકાઈ ગઈ છે. હવે નીચેની સાઈડ આપણે શેકી લઈશું. તો બંને તરફથી આ ભાખરી બહુ સરસ રીતે શેકાઈ ગઈ છે. આગળ અને પાછળ આનો રંગ ગુલાબી કલરનો એટલે કે આછો બદામી કલરનો થઈ ગયો છે અને અંદરથી સુગંધ પણ બહુ સરસ આવી રહી છે. તો આપણે આવી રીતે બધી ભાખરીઓને શેકી લેવાની છે અને આ જોઈ શકો છો કે આ બધી ભાખરી કેટલી સરસ ઉપર નીચેથી શેકાઈ ગઈ છે. અને જ્યારે આ થોડી ગરમ હોય ત્યારે આપણે આના ટુકડા કરી લેવાના. બહુ ગરમ નહીં, થોડી ગરમ હોય ત્યારે, નહીં તો હાથ દાઝી જાય છે. તો હવે આપણે આના ટુકડા થઈ જાય એટલે આપણે એને ગ્રાઇન્ડરમાં વાટી લેવાના છે. તો ગ્રાઇન્ડરમાં હું આ બધા ટુકડા નાખીને એને કરકરું વાટી લઈશ અને ગ્રાઇન્ડર આપણે એકસાથે ચાલુ નથી કરવાનું, થોડું ઓન ઓફ કરીને ચાલુ કરવાનું જેથી એનો ભૂક્કો બહુ સરસ છૂટો ભૂક્કો થાય. આ કરકરા ભૂક્કાને આપણે ઘઉંને ચાળવાની ચાળણીથી ચાળી લેશું. આ મોટા કાણાવાળી ચાળણી છે એટલે એનાથી ચાળેલો ભૂક્કો બહુ જ સરસ થશે. તમારી પાસે ઘઉંની ચાળણી ન હોય તો ચોખાની ચાળણી પણ ચાલે. તો હવે આપણે આને ચાળી લઈશું. આને ચાળશું તો શું થશે કે આની અંદર જે આપણે ગ્રાઇન્ડ કરતી વખતે કંઈક ભાખરીના ટુકડા રહી ગયા હોય તો ચાળતી વખતે નીકળી જાય. અને હવે બીજો બચેલો ભૂક્કો છે એને પણ સેમ મેથડ યુઝ કરીને ચાળી લેશું અને એના પણ જે ટુકડા છે એ દૂર કાઢી અને હવે બધા ટુકડાને એકવાર ગ્રાઇન્ડ કરી લેશું. હવે હું તમારી જોડે એક ટ્રીક શેર કરીશ જેનાથી આ લાડુ હજુ ટેસ્ટી થવાના છે. એક તવીમાં આપણે 3 ટેબલસ્પૂન ચણાનો લોટ લઈશું અને એમાં આપણે ટોટલ 5 ટેબલસ્પૂન ઘી નાખવાનું છે. મેં થોડું કરીને 5 ટેબલસ્પૂન ઘી નાખ્યું છે. તમે એકસાથે ઘી નાખી દો તો પણ ચાલે. તો 3 ટેબલસ્પૂન ચણાનો લોટ અને 5 ટેબલસ્પૂન ઘી આપણે બહુ સારી રીતે ધીમા ગેસ ઉપર મિક્સ કરવાનું છે અને એને બદામી રંગનું એટલે કે આછું ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકી લેવાનું છે. અને આપણે કન્ટિન્યુઅસલી હલાવતા રહેવાનું છે જેથી આ મિક્સચર બળી ન જાય. તો લગભગ 3 મિનિટ થઈ ગઈ છે અને ચણાનો લોટ બહુ સરસ રીતે શેકાઈ ગયો છે. શેકેલા ચણાના લોટને આપણે લાડુના મિક્સચરમાં મિક્સ કરી દેવાનો છે. તો આ ઘઉંના લાડુના મિક્સચરમાં ચણાનો લોટ મિક્સ કરી દીધો અને હવે આને આપણે બહુ સરસ રીતે હલાવી લઈશું. આપણે સ્પેટ્યુલાની મદદથી હલાવવાનું છે કારણ કે આ લોટ બહુ ગરમ છે. આના પછી આપણે ગોળની પાઈ કરી લેવાની છે. તો મેં અડધો કપ ગોળ લીધો છે. આ ગોળને ઝીણો ખમણી લીધો છે અને એમાં અડધો કપ ઓગળેલું ઘી નાખશું અને આને ધીમા તાપે શેકતા રહીશું. પણ આમાં હજુ મને ગોળ ઓછો લાગે છે એટલે મેં બીજો પા કપ ખમણેલો ગોળ એડ કરી દીધો છે. ટોટલ 3/4 એટલે કે પોણો કપ ગોળ લીધો છે અને હવે જેવો આ ગોળ ઓગળી જાય એટલે પાઈ તૈયાર થઈ જાય. તો ગોળ ઓગળી ગયો છે, પાઈ તૈયાર છે. આ પાઈને આપણે લાડુના મિક્સચરમાં મિક્સ કરી લેવાની છે. તો ધ્યાનથી આને આપણે આમાં રેડી દઈશું અને પછી તાવીથાની મદદથી આપણે આને મિક્સ કરી લેવાનું છે. તો હવે આપણે આની અંદર 2 ટેબલસ્પૂન ગોલ્ડન રેઝિન્સ, કિસમિસ, 10 બદામનો ભૂકો, તમારે ટુકડા નાખવા હોય તો બદામના ટુકડા પણ નખાય, અડધી ટીસ્પૂન એલચીનો ભૂકો, તમારે જાયફળ નાખવું હોય તો અડધી ટીસ્પૂન જાયફળ નાખો પણ એલચી નહીં નાખતા. અને હવે આપણે આ લાડુના મિક્સરને બહુ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે અને સેમ્પલ માટે એક લાડુ વાળીને જોઈ જોવાનો છે. અને જો એમાં આપણને ઘી ઓછું લાગે તો 1 ટેબલસ્પૂન ઓગળેલું ઘી અથવા તો 1 ટેબલસ્પૂન દૂધ નાખી દેવાનું અને પછી લાડવા વાળવાના. જો લાડુ સરસ રીતે વળાઈ જાય તો કોઈ વસ્તુ એડ કરવાની જરૂર નથી. તો હવે આપણે આ રીતે લાડુ વાળી લેવાનો છે. તમે જુઓ આ લાડુ કઈ રીતે વાળી રહી છું.
તો લાડુ વળાઈ ગયો છે. હવે આ લાડુને આપણે ઉપરથી સ્મૂથ કરવા માટે આવી રીતે મારી હથેળીમાં રોલ કરી રહી છું. તો આવી રીતે રોલ કરવાથી એનો ઉપરનો સરફેસ એકદમ સ્મૂથ થઈ જશે અને જ્યારે આ ઉપરનો સરફેસ સ્મૂથ થઈ જાય એટલે લાડુ તૈયાર થઈ જશે. અને હવે આપણે આને ખસખસની અંદર રગદોળી લેવાનો. ખસખસ એટલે કે પોપી સીડ અને પછી એક્સેસ એટલે એક્સ્ટ્રા ખસખસ જે હોય તેને કાઢી નાખવા માટે ફરીથી આવી રીતે હથેળીમાં રોલ કરવાનું એટલે એક્સ્ટ્રા ખસખસ પણ નીકળી જશે. અને પછી એક ઇન્ટરેસ્ટિંગ સ્ટેપ કરવાનું અને એ છે આવી રીતે લાડુને થાળીમાં પછાડવાનું. આમ કરવાથી લાડુ નીચેથી ફ્લેટ થશે એટલે તમે જ્યારે પ્લેટમાં મૂકશો તો લાડુ બહુ સરસ રીતે પ્લેટમાં બેસી જશે. તો આ રીતે આપણે બધા લાડુને તૈયાર કરી લઈશું. તો હું અહીંયા લાડુને સ્મૂથ કરી રહી છું. સ્મૂથ થાય એટલે આપણે એને ખસખસમાં પાછો રોલ કરી લેવાનો. પણ મારા હાથમાં ખસખસ હતી એટલે મેં ખસખસમાં રોલ નથી કર્યો. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે બધા લાડવા તૈયાર કરી લીધા છે. કેટલા સરસ અટ્રેક્ટિવ લાગે છે ને. મેં તો એને ચાખી પણ જોયું, ટેસ્ટમાં પણ એટલો જ ટેસ્ટી છે. તમે પણ તમારા ફેમિલી માટે આ રીતે લાડુ બનાવો. આ લાડુ ગણેશજીના ભોગ માટે પણ બનાવી શકાય છે. તો ફ્રેન્ડ્સ, તમે આ લાડુ જરૂરથી બનાવજો અને આ લાડુ બનાવ્યા બાદ તમારા અનુભવ અમારી જોડે કોમેન્ટ્સ થ્રુ શેર કરજો. ફરીથી એકવાર યાદ દેવડાવી દઉં, મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તો મળીએ આપણે પછી એક નવી રેસિપીની જોડે. થેન્ક યુ ફ્રેન્ડ્સ.